नमस्ते मित्रों, स्वागत छे आपने आ यूट्यूब चैनल ट्रिक गुजराती मा। तो मित्रों, आज ना आ वीडियो मा आपने प्रधानमंत्री किसान सम्मान निधि योजना अन्वये जे आपना हप्ता नु स्टेटस ऑनलाइन मोबाइल मा कई रीते जोई शकाय तेना विषे माहिती मेळवीशुं। तो वीडियो ने शुरू करिए ते पहेला जो आपने आ यूट्यूब चैनल उपर नवा आवेला होय अने चैनल ने हजी सुधी सब्सक्राइब न करी होय तो चैनल ने सब्सक्राइब करी बाजू मा रहेल बेल आइकन प्रेस करी देवा विनंती, जेथी करी आवाज अवनवा विडियो नु नोटिफिकेशन तमारा मोबाइल उपर मळी जाय। तो चलो शुरू करिए आज नो अपनो आ टॉपिक। आम तो मित्रों, अपने प्रधानमंत्री किसान सम्मान निधि योजना अन्वये हप्ता नुं स्टेटस कई रीते जोई शकाय ते अंगेनो विडियो अगाउ बनावेलो छे, पण तेमां सिस्टममां थोड़ी अपडेट आवेल छे अने त्यार पछी घणा बधा लोकोने आ स्टेटस जोवामां एरर आवे छे, एटले के स्टेटस बतावतुं नथी अने रोंग केप्चा कोड एवा अलग अलग एरर आवे छे। तो आ एरर नुं सोल्यूशन पण आपणे आ विडियोमां आपीशुं, तो विडियोने छेल्ले सुधी जोता रहेजो जेथी करी अने जो तमे पण प्रधानमंत्री किसान सम्मान निधि योजना अन्वये तमारा 2000 ना हप्तानो स्टेटस જોવા માંગતા હોય અને તમારે એરર આવતી હોય તો તેનો ઉકેલ આપણે આ વિડીયોમાં મેળવીશું। તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો જેથી કરી તમે પણ સરળતાથી તમારા 2000 ના હપ્તાનું સ્ટેટસ જોઈ શકો। તો ચાલો મિત્રો, હવે હું તમને બ્રાઉઝર પર લઈ જઉં અને ત્યાં આપણે વિગતવાર માહિતી મેળવતા જઈએ। તો મિત્રો, આપણે બ્રાઉઝર ખોલી લીધું છે, હવે આપણે અહીંયા સર્ચમાં પીએમ કિસાન લખી લઈશું એટલે આપણી સામે એક લિંક આવી જશે pmkisan.gov.in, અને તે લિંક ખોલતાની સાથે આ પ્રમાણેનું જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલી વેબસાઇટ ખુલી જશે। આમ તો મિત્રો, જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અન્વયે 12મા હપ્તાની રકમ જમા થવાને હવે ગણતરીના કલાકો જ બાકી રહેશે, ત્યારે આપણને સૌને ઉત્સુકતા થાય કે લાવોને હું જોઈ લઉં મારા ખાતામાં આ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો છે કે કેમ। તો મિત્રો, આ હપ્તો ટ્રાન્સફર થયો કે કેમ તે અંગેનું જે તમારે સ્ટેટસ જોવું હોય તો તમારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલી વેબસાઇટ પર આવવું પડશે। તો આપણે અહીંયા pmkisan.gov.in જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે તે ખોલી લીધી છે, અને તે વેબસાઇટ ખોલી લીધા પછી આપણે અહીંયા નીચે ફાર્મર કોર્નરનું એક આખો ટેબ હશે, તો અહીંયા તમે જોઈ શકો છો ફાર્મર કોર્નર આવી ગયું છે। તો મિત્રો, આ ફાર્મર કોર્નરમાં આપણે સ્ક્રોલ કરી અને નીચે અહીંયા તમે જોઈ શકશો બેનિફિશિયરી સ્ટેટસનો ઓપ્શન આપણને જોવા મળી રહ્યો છે। તો આ બેનિફિશિયરી સ્ટેટસના ઓપ્શન ઉપર આપણે ટચ કરી દઈશું। તો ચાલો હું અહીંયા ટચ કરી દઉં છું, જે ટચ કરતાની સાથે જ આ પ્રમાણે સ્ક્રીન જોવા મળી જશે। તો આમાં આટલી વિગતો દાખલ કરી અને આપણે આપણો સ્ટેટસ જોઈ શકીએ છીએ। આ અગાઉ મિત્રો, આપણે જે વિડીયો બનાવ્યો તે સમયે આપણે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો તે મુજબ આધાર નંબર, બેંક એકાઉન્ટ નંબર અથવા તો મોબાઈલ નંબર દાખલ કરી અને આપણે આપણું જે હપ્તાનું સ્ટેટસ જોઈ શકતા હતા, પણ સિસ્ટમમાં થોડુંક અપડેટ થવાને કારણે અહીંયા બે અલગ ઓપ્શન આવી ગયા છે। તો અહીંયા તમે ડ્રોપડાઉનમાંથી જોઈ શકશો, તો રજીસ્ટ્રેશન નંબર અથવા તો મોબાઈલ નંબરથી આપણે આપણું સ્ટેટસ જોઈ શકીએ છીએ। તો ચાલો મિત્રો, આપણે અહીંયા હાલમાં મોબાઈલ નંબર દાખલ કરી અને ટ્રાય કરીએ કે સ્ટેટસ આપણને બતાવે છે કે કેમ। તો મિત્રો, આપણે અહીંયા મોબાઈલ નંબર દાખલ કરી લીધો છે, હવે અહીંયા જે કેપ્ચા કોડ છે તે કેપ્ચા કોડને આપણે ટાઈપ કરી લઈશું। તો કેપ્ચા કોડ જે પ્રમાણે છે તે મુજબ જ આપણે અહીંયા ટાઈપ કરી લઈએ અને ત્યાર પછી આગળની વિગત જોઈએ। તો આપણે કેપ્ચા કોડ ટાઈપ કરી લીધો છે, હવે નીચે ગેટ ડેટાનું બટન છે, અહીંયા તમે જોઈ શકો છો ગેટ ડેટાનું બટન છે, તો આ બટન ઉપર આપણે ટચ કરી દઈએ, જે ટચ કરતા પેજ લોડ થશે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું સ્ટેટસ જોવા નથી મળતું, એરર આવી રહી છે। તો આના ઉકેલ માટે હું તમને જણાવું। આ ઉપરાંત મિત્રો, આપણે જણાવવાનું કે અહીંયા આપણને રજીસ્ટ્રેશન નંબર અને મોબાઈલ નંબરના બે ઓપ્શન જોવા મળે છે, તો જો તમે તમારો રજીસ્ટ્રેશન નંબર જાણવા માગતા હોય તો અહીંયા તમે જોઈ શકો છો નો યોર રજીસ્ટ્રેશન નંબર, તેના ઉપર ક્લિક કરી અને તમારો મોબાઈલ નંબર દાખલ કરી તમારો રજીસ્ટ્રેશન નંબર તમે જાણી શકો છો। તેમ છતાં ખ્યાલ ન આવે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો આપણે એક વિડીયો બનાવી અને આપને માહિતગાર કરીશું। તો ચાલો હવે હું તમને આનું જે સોલ્યુશન છે તે બતાવું। તો ચાલો હું અહીંયા મોબાઈલ નંબર ફરીથી સિલેક્ટ કરી લઉં છું અને ત્યાર પછી ટાઈપ કરી લઉં છું। તો મિત્રો, મેં અહીંયા મોબાઈલ નંબર દાખલ કરી લીધો છે, હવે તમને અહીંયા જે કેપ્ચા કોડ જોવા મળશે તે કેપ્ચા કોડને આપણે આ બોક્સમાં ટાઈપ કરવાનો નથી, પણ હું તમને અહીંયા એક નવી ટ્રિક બતાવું છું કે તમારે આ કેપ્ચા કોડ ઉપર ટચ કરી અને હોલ્ડ કરી રાખવાનું છે, એટલે આ પ્રમાણે તમને જે મેનુ ખુલી જશે તેમાં તમે અહીંયા એક ઓપ્શન જોઈ શકો છો ઓપન ઇમેજ ઇન ન્યૂ ટેબ,
तो आना ऊपर आपने टच करी देशु एटले आपनो कैप्चा कोड छे ते अहीं नीचे बीजा टैब में खुली गयेलो जोवा मळशे। तो अहीं जे कैप्चा कोड जोवा मळशे ते आपणे नहीं टाइप करिए पण अहीं जे नीचे बीजा टैब में कैप्चा कोड जोवा मळ्यो ते आपणे जोई लेशु। तो आ रीते तमे जोई शको छो कि आपणने बीजो ज कैप्चा कोड जोवा मळी रह्यो छे। तो आ कैप्चा कोड ने आपणे याद करी लेशु अने त्यार पछी आपणो जे स्क्रीन हतो त्यां आपणे टाइप करी देशु। तो चलो हूँ अहीं साइड में आ कैप्चा कोड ने लखी अने त्यार पछी त्यां टाइप करू छू। तो आ कैप्चा कोड जोया पछी आपणे आपणा मूळ विंडो में आवी जशू अने अहीं आपणे जे बीजा विंडो मांथी कैप्चा कोड जोयो तेने टाइप करीशू। तो मित्रों तमे जोई शको छो कि आपणे जे अहीं नवा विंडो में कैप्चा कोड जोयो ते कैप्चा कोड मैं अहीं टाइप करी लीधो छे। तमे जोई शको छो कि अहीं जे कैप्चा कोड जोवा मळे छे ते मैं टाइप कर्यो नथी पण जे नवा विंडो में आपणने कैप्चा कोड जोवा मळ्यो ते आपणे अहीं टाइप करी लीधो छे। अने हवे हूँ अहीं गेट डेटा उपर टच करी देश। तो चलो हूँ अहीं गेट डेटा उपर टच करी दऊं छूँ। तो मित्रों ते टच करतानी साथे ज अहीं तमे जोई शको छो कि आपणुं जे बेनिफिशियरी स्टेटस छे ते आपणने जोवा मळी रही छे। तो तेने स्क्रॉल करी अने आपने बताऊं। तो अहीं मित्रों तमे जोई शको छो कि अमारुं जे बेनिफिशियरी स्टेटस छे जे हप्तानुं स्टेटस ते जोवा मळी रह्युं छे जेमां आपणने अहीं फार्मरनुं नाम त्यार पछी तेना फाधरनुं नाम रजिस्टर्ड मोबाइल नंबर अने आ तमाम विगतो स्टेट डिस्ट्रिक्ट विलेज टाउन आ तमाम विगतो आपणने जोवा मळी रही छे। आ उपरांत मित्रों आपणुं जे रजिस्ट्रेशन स्टेटस तो रजिस्ट्रेशन डन आ रजिस्ट्रेशन डेट जोवा मळी रही छे अने एक्टिवेशननो मोड एटले के मित्रों तमारुं जे पीएम किसाननुं स्टेटस छे ते पण जोवा मळी रह्युं छे। तो तमे अहींया जोई शको छो कि एक्टिव लखायेलुं जोवा मळे छे। आ उपरांत मित्रों जे पीएफएमएसનું સ્ટેટસ છે તો તે પણ આપણે જોઈ શકીએ છીએ અને આધાર લિંકનું સ્ટેટસ પણ અહીંયા તમે જોઈ શકો છો। આધાર નંબર ઇઝ વેરીફાઈડ અને પેમેન્ટ મોડ એટલે કે બેંક એકાઉન્ટનો પેમેન્ટ મોડ છે કે આધાર મોડ, તો અહીંયા આધાર મોડમાં પેમેન્ટ છે તે પણ તમે જોઈ શકો છો। અને થોડું આપણે હવે સ્ક્રોલ કરી લઈએ તો અહીંયા આપણને હપ્તાવાઇઝ જે રકમ જમા થઈ છે તેની વિગત પણ આપણને જોવા મળી રહી છે। તો અહીંયા તમે જોઈ શકો છો ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ, ફિફ્થ, સિક્સ્થ, સેવન્થ, એઇટ્થ, તો આ પ્રમાણે દરેક હપ્તાની જે વિગત છે તે આપણને જોવા મળી રહી છે। તો મિત્રો અહીંયા હું આપને જણાવવા માગીશ કે આજે ખેડૂતનું આપણે સ્ટેટસ જોયું તે ખેડૂતે થોડું મોડું રજીસ્ટર કરાવેલ છે એટલે તેમને 8 હપ્તા અત્યાર સુધીમાં મળ્યા છે અને હવે જે આપણે 12મો હપ્તો કહીએ છીએ તે આ ખેડૂતને 9મા હપ્તા સ્વરૂપે મળશે। તો હવે ટૂંક સમયમાં જ તેની વિગત છે તે આપણને અહીંયા જોવા મળી જશે। તો આ પ્રમાણે મિત્રો જે એરર આવી રહી છે તે એરરનું સોલ્યુશન આ પ્રમાણે થઈ શકે છે। અને મિત્રો તમે પણ મેં જે રીતે સ્ટેટસ જોયું તે રીતે સ્ટેટસ જોઈ શકો છો। તો મિત્રો આશા રાખું કે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અન્વયે સ્ટેટસ જોવામાં જે એરર આવી રહી છે તે એરરનું સોલ્યુશન આપને મળી ગયું હશે। આ ઉપરાંત મિત્રો જમીન રેકોર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ, પાન કાર્ડ અને બીજી ઘણી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com મુલાકાત લેતા રહેજો। આ ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમને ટેલિગ્રામ ચેનલની લિંક અહીંયા જોવા મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક આપેલી છે। આ ઉપરાંત મિત્રો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રિક ગુજરાતી સર્ચ કરશો તો પણ તમને આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ જોવા મળી જશે। તો ત્યાં પણ આપણે ઉપયોગી માહિતી મૂકતા હોઈએ છીએ, જો તમને પસંદ પડે તો ચેનલમાં જોઈન થઈ જજો, કેમ કે જોઈન થવું એકદમ ફ્રી છે। તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં, જય હિન્દ, વંદે માતરમ।